હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ શ્રાવણ મહિના માટે સ્પેશિયલ અને ખાસ કરીને દીકરીઓના મોળા વ્રત કે જયા પાર્વતી વ્રતમાં બનાવી શકાય એવી ફરાળી વાનગી બનાવવાના છીએ, જેમાં આપણે એક પણ તારની ચાસણીનો ઉપયોગ કર્યા વગર સિંગપાક બનાવવાના છીએ, જેથી દરેક વ્યક્તિ આસાનીથી આ સિંગપાકને બનાવી શકે। તો જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસિપીઓ આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય। તો સિંગપાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે શિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે। અહીંયા મેં 250 ગ્રામ જેટલા શિંગદાણા લીધેલા છે અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે કાચા શિંગદાણા પણ લઈ શકો છો, પરંતુ શેકશો તો તેના સ્વાદમાં વધારો થશે। અને શેકતી વખતે પણ ખાસ ધ્યાનમાં રાખજો કે હંમેશા આપણે સ્લો ફ્લેમ પર જ શેકવાના છે, કારણ કે ઘણી વખત આપણે એકદમ હાઈ ફ્લેમ પર તેને શેકી લેતા હોઈએ છીએ, જેનાથી તેની જે છાલ અને અંદરના શિંગદાણા હોય એ કાળા પડી જતા હોય છે થોડા। અને આમ કરવાથી આપણા જે સિંગપાક બનાવીએ છીએ એ પણ થોડો કાળો લાગે છે કલરમાં। તો એકદમ વ્હાઇટ કલરનો સિંગપાક બનાવવા માટે આપણે તેને સ્લો ફ્લેમ પર શેકવાના છે। તો અહીંયા આપણા જે શિંગદાણા છે એ સારી રીતે શેકાઈ ગયા છે અને તમે જોશો તો એની જે છાલ છે એ સહેજ પણ કાળી નથી બની, એ રીતે આપણે શેકી લેવાના છે અને એને થોડી વાર માટે ઠરવા દેવાના છે। ઠરવા દેશો તો તેના જે ફોતરા છે એ એકદમ જલ્દીથી ઉતરી જશે। તો અહીંયા શિંગદાણા આપણા જે છે એકદમ સારી રીતે ઠરી ગયા છે, એટલે આપણા જે ફોતરા છે એ પણ સારી રીતે આ રીતે ઉખડી જાય છે। હવે તેના બધા જ ફોતરાને ઉતારી લઈએ। તો અહીંયા આપણે શિંગદાણાના જે ફોતરા હતા એ બધા જ ઉતારી અને આ રીતે શિંગદાણાને આપણે રેડી કરી લીધેલા છે અને હવે આપણે તેનો મિક્સચરમાં ભૂકો કરવાનો છે। તો અહીંયા તેને મિક્સર જારમાં લઈ લઈશું અને તેમાં થોડું પાણી એડ કરવાનું છે। પાણી થોડું એડ કરવાનું છે। સૌથી પહેલાં અહીંયા મેં 4 ચમચી જેટલું પાણી લીધેલું છે અને ત્યારબાદ તેને મિક્સરમાં પલ્સ મોડ પર થોડું ગ્રાઇન્ડ કરી લઈશું। તો અહીંયા અધકચરું ગ્રાઇન્ડ થઈ જાય એટલે ફરીથી તેને લઈ અને ફરીથી તેમાં આપણે 4 ચમચીને પાણી એડ કરશું અને ફરીથી તેને મિક્સર જારમાં પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લેવાનું છે। આમ કરવાનું રીઝન એ છે કે પલ્સ મોડ પર તેનું જે તેલ છે મગફળીનું એ છૂટું નહીં પડે ને આપણો સિંગપાક સારો બનશે। તો ફરીથી 4 ચમચી અહીંયા પાણી એડ કરી અને ફરીથી તેને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરશું। તો હવે આપણો જે ભૂકો છે રેડી થઈ ગયો છે, તો તેને એક પેનમાં લઈ લઈએ। તો અહીંયા એમાં મેં 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરેલી છે। તમે જે પ્રમાણે ગળપણ જમતા હોય એ પ્રમાણે વધારે કે ઓછા પ્રમાણમાં ખાંડને એડ કરી શકો છો અને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને શેકવાનું છે। તો ધીરે ધીરે જોશો તો ખાંડ જે છે એ ઓગળી જશે, પરંતુ ચલાવવામાં તમને થોડું તકલીફ જેવું લાગે તો આ રીતે ચમચીની મદદથી પણ તમે ચલાવી શકો છો। તો એપ્રોક્સ 5 થી 7 મિનિટ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાથી આપણું આ જે મિક્સચર છે એ સરસ મજાનું સિંગપાક બનાવવા માટે રેડી થઈ જશે, કારણ કે શિંગદાણા જે છે એ ઓલરેડી શેકેલા હોય છે, માટે વધારે ટાઈમ નથી લાગતો। તો એને એક ઘી લગાવેલા પ્લાસ્ટિક પર આપણે લઈ લઈશું અને 1 થી 2 મિનિટ તેને સારી રીતે હાથેથી આ રીતે દબાવતા જવાનું છે અને મસળતા જવાનું છે। તો થોડી જ વારમાં તમે જોશો તો એનો એક લોટ જેવું બંધાઈ જશે અને આ લોટને તમે સારી રીતે વણી શકો એવું લોટના ફોર્મમાં આવી જશે। તો હવે આપણે તેને વેલણની મદદથી સારી રીતે વણી લેશું અને ત્યારબાદ તેને કટ કરી લેશું। અહીંયા મેં અત્યારે ડાયમંડ શેપમાં તેને કટ કરેલા છે। તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ શેપમાં તેને કટ કરી શકો છો અને જો ઈચ્છો તો તેના ઉપર વરખ પણ લગાવી શકો છો। તો આ રીતે એક પણ તારની ચાસણી બનાવ્યા વગર જ હવે તમે પણ સિંગપાકને ખૂબ જ આસાનીથી બનાવી શકો છો। તો તમે પણ આ રેસિપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસિપીઓ આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે।